નમસ્તે મિત્રો, નોલેજ ફેક્ટરી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આ વિડીયોની અંદર આપણે નવી ભરતી છે એ જાહેર થઈ છે। નવી ભરતીના ફોર્મ ભરાવાના છે અને જેમાં 2700 જગ્યાઓ માટે રિક્રુટમેન્ટ કરવામાં આવશે। એની તમામ માહિતી છે આ વિડીયોની અંદર લેવાના છીએ। અને કઈ તારીખો વચ્ચે ફોર્મ ભરવાનું છે, ફોર્મ ક્યાંથી ભરવાનું છે, લાયકાત કેટલી છે, વયમર્યાદા, પગાર ધોરણ, ફી કેટલી છે અને સાથે સાથે આ જે એક્ઝામ હશે એનું સેમ્પલ પેપર એટલે કે સેમ્પલ પેપર છે એના વિશે પણ આપણે અત્યારે વાત કરીશું આ જ વિડીયોની અંદર। તો પૂરો વિડીયો જુઓ જેથી કરીને કોઈ ડાઉટ છે તમારા મનમાં ના રહી જાય। તો મિત્રો, હવે બધી માહિતી છે આપણા વિડીયોની અંદર જોવાનું શરૂ કરીએ। મિત્રો, જેટલી જરૂરી અને ઇમ્પોર્ટન્ટ માહિતી છે એની આપણે શોર્ટમાં અત્યારે આ વિડીયોની અંદર માહિતી લઈ લઈશું। બાકી જો તમારે નોટિફિકેશન વાંચવું હોય, ઓનલાઈન એપ્લાય કરવું હોય તો એની ઓફિશિયલ વેબસાઇટની લિંક છે એ હું ડિસ્ક્રિપ્શનની અંદર આપું છું। તો ડિસ્ક્રિપ્શનમાં જઈને તમે નોટિફિકેશન છે એ ડાઉનલોડ કરીને વાંચી શકો છો અને સાથે સાથે ઓનલાઈન ફોર્મ પણ એ જે ડિસ્ક્રિપ્શનવાળી લિંક છે ત્યાંથી ભરી શકો છો। તો મિત્રો, ભરતી છે એ ઇન્ડિયન નેવીની અંદર છે। એ અને એસએસઆર, એ એટલે આર્ટિફિશિયલ એપ્રેન્ટિસ અને એસએસઆર એટલે સિનિયર સેકન્ડરી રિક્રુટ। અને ઓગસ્ટ 2020 એની જે બેચ છે એના માટે જે રિક્રુટમેન્ટ થાય છે એના ફોર્મ ભરવાનું 8 તારીખથી ભરવાનું શરૂ થશે। તો 8 તારીખથી લઈને 18 નવેમ્બર સુધી તમારે આના માટે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે। તો એની માહિતી આપણે અત્યારે લઈએ। તો સૌથી પહેલાં આપણે પગાર ધોરણની વાત કરીએ મિત્રો। તો પગાર ધોરણ છે એ તમને સ્ટાર્ટિંગની અંદર 21,700 રૂપિયા છે એ પે કરવામાં આવશે। 21,700 છે એ તમારો સ્ટાર્ટિંગ પે રહેશે અને જેમ જેમ આગળ પ્રમોશન થશે, તમારો ગ્રોથ થશે એ પ્રમાણે તમારી સેલરી છે એમાં પણ ઇન્ક્રીમેન્ટ આવતું જશે। તો મિત્રો, આ સેલરી છે એ ખૂબ જ સારી સેલરી કહેવાય અને ફ્યુચર ગ્રોથ પણ આ જોબની અંદર ખૂબ જ સારો હોય છે। તો જે લોકો એલિજિબલ હશે એ લોકોએ આ ફોર્મ ભરવું જોઈએ। તો મિત્રો, તમારા મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરો જેથી કરીને જે લોકો લાયક હોય, જે લોકો એલિજિબલ હોય ને જેમને ઇન્ટરેસ્ટ હોય આ ફોર્મ ભરવા માટે એ લોકો પણ આ જોબ માટે એપ્લાય કરી શકે। હવે મિત્રો, આ જોબ માટે સિલેક્શન કઈ રીતે થશે? તો પહેલાં કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ છે એ લેવામાં આવશે અને કોમ્પ્યુટર ટેસ્ટ પછી એક ફિઝિકલ ફિટનેસ ટેસ્ટ એ લેવામાં આવશે। તો એ બંનેના મેરિટ આધારે ફાઇનલ સિલેક્શન છે એ કરવામાં આવશે। અને એક્ઝામ પેટર્નની વાત કરીએ મિત્રો તો 100 માર્ક્સનું પેપર હશે અને એની અંદર ઇંગ્લિશ, સાયન્સ, મેથેમેટિક્સ અને જનરલ નોલેજ એનાથી પેપર કાઢવામાં આવશે। અને સાથે જો તમારે સેમ્પલ પેપર જોવું હોય કે સેમ્પલ પેપર કેવું આવે છે તો તમે આ ઓફિશિયલ વેબસાઇટ joinindiannavy.gov.in એ વેબસાઇટ પર જઈને સેમ્પલ પેપર તમે છે એ જોઈ શકો છો કે પેપર છે એ કઈ પ્રકારનું નીકળે છે। અને જે લોકો ફોર્મ ભરવામાં ઇન્ટરેસ્ટેડ હોય એમને જરૂર એકવાર આ જોઈ લેવું, કારણ કે પરીક્ષાની તૈયારી કરતી વખતે તમને કેવા પ્રકારના પ્રશ્નો છે એ કરવા એ તમને એકવાર ખ્યાલ આવી જશે। જ્યારે જે ફિટનેસ ટેસ્ટ છે એ લેવામાં આવશે તો ફિટનેસ ટેસ્ટની અંદર તમારે 1.6 કિલોમીટરનું રનિંગ 7 મિનિટની અંદર કમ્પ્લીટ કરવાનું રહેશે। 20 ઉઠક બેઠક કરવાની રહેશે અને 10 પુશઅપ્સ છે એ કરવાના રહેશે। જ્યારે હાઇટની વાત કરીએ મિત્રો તો 157 સેન્ટીમીટર છે હાઇટ હોવી જોઈએ અને છાતી તમારે 5 સેન્ટીમીટર ફૂલાવવાની રહેશે। જ્યારે વજનની વાત કરીએ તો તમારી હાઇટ અને તમારી ઉંમર એના પ્રમાણમાં જો 10-1% ઉપર નીચે હોય તો ચાલે। તો આ ફિટનેસ ટેસ્ટ રહેશે તમારી। તો સિલેબસ વાઇઝ જે પેપર છે એ તમે એકવાર જોઈ લેજો એટલે તમને સિલેબસની ખબર પડી જાય। જ્યારે ફિટનેસ ટેસ્ટ છે એમાં આ જે કહ્યું એટલી વસ્તુ રહેશે। હવે એક્ઝામ ફીની વાત કરીએ તો એસસી અને એસટી કેટેગરીમાં જે ઉમેદવાર આવતા હશે એમણે કોઈ પણ પ્રકારની ફી ભરવાની નથી। જ્યારે બાકી બધા ઉમેદવારોએ 215 રૂપિયા છે એ ફી છે એ પેમેન્ટ કરવાની રહેશે। 215 રૂપિયા ફી છે અને એસસી એસટીવાળા લોકોએ કોઈ પણ પ્રકારની ફી છે એ ભરવાની નથી। આ ફોર્મ ભરવા માટે AA ની જે પોસ્ટ છે એની અંદર તમારે ધોરણ 12ની અંદર 60% હોવા જોઈએ અને મેથ્સ અને ફિઝિક્સ એ તમારા સબ્જેક્ટ હોવા જોઈએ। જ્યારે એસએસઆરની જે પોસ્ટ છે એની અંદર પર્સન્ટેજની કોઈ લિમિટ રાખેલી નથી। 12માની અંદર તમારે મેથ્સ અને ફિઝિક્સ સબ્જેક્ટ હોય તો તમે આ માટે એપ્લાય કરી શકો છો। ઉંમરની વાત કરીએ તો 1 ઓગસ્ટ 2000થી લઈને 31 જુલાઈ 2003 એની વચ્ચે જો તમારો જન્મ થયો હોય તો જ તમે આના માટે એપ્લાય કરી શકો છો। 1 ઓગસ્ટ 2000થી 31 જુલાઈ 2003ની વચ્ચે। હવે મિત્રો, એપ્લાય કરવા માટેની લિંક અને પીડીએફની લિંક છે એ ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે। તમારે 8 નવેમ્બર 2019થી 18 નવેમ્બર 2019ની વચ્ચે www.joinindiannavy.gov.in એ વેબસાઇટ ઉપર જઈને એપ્લાય કરવાનું રહેશે। અને આ પોસ્ટ માટેની એક વધારે
જે લિમિટ છે એ છે કે ઓનલી અનમેરિડ મેલ કેન્ડિડેટ જ એપ્લાય કરી શકે છે. મેલ કેન્ડિડેટ અને મેલ કેન્ડિડેટમાં પણ અનમેરિડ હોય એ લોકો જ એપ્લાય કરી શકે છે.